नमस्कार मित्र, हूँ किरण गोयल, फरियाद पर आप इसमें चार्जर से समस्या नहीं आती करें। वांडा वांडा हर कोई कहे पर वांडा नी वेदना न जाने कोई, जो वांडा नी वेदना जाने तो हमनी हगाए गोते हर कोई। मित्रों हमना हमना वांडा होते क्या हम को वांडा में वांडा होते नहीं, पर આપણે વાંઢા વિશે થોડી આજે વાત કરી છે કે વાંઢાની વેદના કેવી હોય. હમણાં એક ભાઈ બંધ થઈ છોકરી જોવા ગયો, છોકરી જોવા ગયો એટલે એમના મા બાપે કીધું કે ભાઈ જો અમને બધું અનુકૂળ છે, તમને બધું અનુકૂળ છે તો આપણે કામ કરી છોકરી છોકરાને વાત કરાવી દઈએ. વડીલો કે બરાબર છે, છોકરી છોકરાઓને વાત કરાવી એટલે છોકરાએ બધી અનુકૂળતા રાખી, છોકરાને બધું મંજૂર થયું. પછી છોકરીએ પ્રશ્ન કાઢ્યો હળુપ દઈને, છોકરીએ કીધું મને કાંઈ વાંધો નથી, પણ હું આપણા લગ્ન થઈ ગયા પછી હું નોકરી કરું છું, એનો જે બી પગાર આવશે એ 20 વર્ષ સુધી મારા ઘરે આપી. છોકરાનો મગજ છટકી ગયો, કે કામ કર ભેગો મને રાખી લે, ઘર જમાય હું રહી જાઉં. મને મગજ મારી આ કઈ વાત કે બોલે રાખી લે મને તે હમણાં એના ભાઈ વાંઢાનું વધી ગયું છે તો આવું નવું વાંઢાનું હે તો વાંઢા વિલાસ ગામડે ગામડે ખોલવા પડશે. ગામડે ગામડે વાંઢા વિલાસ બોર્ડ મધ્યું પડશે, વાંઢા વિલાસ કોઈનું કાંઈ ન, કોઈનું કાંઈ વાંઢાનું કોઈ ન, એને વાંઢા વિલાસ મૂક્યો. હમણાં તો એક જણો પૌણી કિલો વાંઢા વિલાસમાં પહોંચી ગયો, પૌણી કિલો વાંઢા વિલાસમાં પહોંચી ગયો એટલે 15 દિવસ પડી, બધા 15 દિવસ પછી બધા બધા વાંઢાને ખબર પડી ગયા તો અમારો બધા પૌણેલો ધોકાને ચારે બાજુ ઉભા રહી ગયો છે, ફેરી દીધો. બોલો હું જાણો કે આ અમારા બેટા કેમ ધોકાને હાથમાં આવ્યા. હમણે કહ્યું હું છું પણ વાંઢે જ બધા મૂકેલા, એ કે તું ભવણેલો છે ને અહીંયા બી એવા બાડ બોડ હું માર્યું તો કે વાંઢા વેલા છે ને તું ભવણેલો અહીંયા કેમ પૂછી ગયો. એ કે મને વાંધો કાંઈ નથી ગયેલા ભાઈ, પણ મારી બાયડી બહુ મને મારા નિકલન આવી એવું મને મતું તમે બધા અહીંયા રાખશો તો વાંઢા ગળગળા થઈ ગયા સાહેબ. વાંઢા કે હું વાત કરશે અરે હું તકલીફ છે કે તો ખરો કઈ રીતે તને તારી બાયડી મારે માતો નથી, રોજ 200 લાવું છું. બોલો કહો કે તો પછી વાંઢો હું છું, 200 નો દારૂ પી જાઉં છું. એ કે બધા બધા ટીબી જ થઈ ગયો, રોજ 200 લાવીને 200 નો દારૂ પીધા ટીબી જ નાખાઈ ને તારો ડો કઈ કમાઈને બહાર આવને જો કે ખવડાવો પીવડાવો છોકરાની સંભાળ રાખો ને પી પીને પીડાવે ટીબી જ નાખે ઓલા બધા ઢીપી ઢીપી ને કાઢ્યો. પણ અમુક જગ્યાએ ધ્યાન રાખવું પડે, એક એક વાંઢો હતો એ હોસ્પિટલમાં પહોંચી ગયો, હોસ્પિટલમાં પહોંચી ગયો વાંધો નહીં, પણ એ ગાંડાની હોસ્પિટલ હતી સાહેબ, ગાંડાની હોસ્પિટલમાં પહોંચી ગયો ને બેઠો બાકડે, બાકડે જેવો બેઠો ને વાંચી આવીને ઠપ બધું એક મરીને ઉયો ગયો, એક મરીને ઉયો ગયો ને હું આમ આમ ફૂટવાળતો રહી ગયો. બીજો આવીને વાંચી બીજી બાજુ મરીને ઉયો ગયો. ઇન્જેક્શન જ પૂરી દીધું, બાજુમાંથી એક જણો કમ્પાઉન્ડર આવ્યો કે આ બધા ગાંડા છે તારો અહીંથી નીકળી કે નીકળ્યા ભૂખ છે ભૂકા કાઢી નાખે ને, વાંઢાના તો ગાંડા જ ભૂકા કાઢે ને, બીજું એનો કઈ વગે ખુલ્લું વાંઢા રહેવું એનો કઈ વાંધો નથી ભાઈ, વાંઢા રહેવું ગુનો નથી, કોઈના નળના નળમાં ન રહી જાય વજન થઈ જ જાય, પણ વાંઢા રહ્યો એનો કોઈ વાંધો નથી, પણ છે ને રહોડામાં ગમે ને આંટો મારતો રહ્યો. તમને એમ થતું છે કે રહોડામાં આંટો મારો હું કામ કીધું, હમણાં એક ભાઈ મોલમાં ગયો વાંઢો, મોલમાં ગયો એટલે બધી વસ્તુ જોતો જોતા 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 સગડી ઇલેક્ટ્રોનિક સગડી આવે ને આપણે ઇલેક્ટ્રોનિક સગડી હાથમાં લીધી, આમ કરીને આમ શહેરી બાજુ જોવે પણ આ બધું જાણવું જરૂરી છે ભાઈ, અનુભવ કરવો જરૂરી છે, ક્યારેક ક્યારેક આવા ખેલતા. હમણાં એક ગામ ની અંદર ચૂંટણી સરપંચની ચૂંટણી આવી એટલે બધા વાંઢેશ વાંઢેશ ને ઉભું રહ્યું. ભાઈ 1200 જણાની વસ્તી ને 25 તરી રમતો હોય તમારો સભ્યો ઉભા રહે, સભ્યો વધી ગયા ઉભા રહ્યો, પક્ષ વધી ગયો 25 તરી જણા, બોલો કે મારે સરપંચ બનવું, બોલો કે
મારે ગામ હું જાણું ગામ આમાં કરું હું 1200 જણા વસ્તી 25 સભ્યો કરીશું હું એ ગામના વડીલો થોડોક મગજ દોડાવ્યો ગામના વડીલો મગજ દોડાવ્યો બધા 25 સભ્યો લઈ ગયા ગામની બહાર ગામની બહાર 200 ફૂટ ઊંડો કૂવો 200 ફૂટ ઊંડો કૂવો ને 25 નાખ્યા અંદર હો વગર પાણી વગર ભણેક હતા બધા અંદર બોલા અમારા બેટા અંદર તળીએ તળીએ મીટિંગ જમાવી રાજકારણ તો ગમીને મીટિંગ જમાવે રાજકારણ કોને કહેવાય તળીએ મીટિંગ જમાવી સરપંચ તો આપણે 25 ગમે ને એકને બનવું બોલો કરીશું હું નકર ગામ વાળા આપણને ઉપર નહીં આવવા દે સરપંચ નહીં બનવા દે ઉપર સરપંચ બની જાય આપણને સમજે હું વાંટા છે સરપંચ માં બનવા દે સરપંચ તો આપણે વાંટેશને જ બનવાનું ગમે ને એકને એમાં પાછો વાણીય બુદ્ધિ વાળા હોય ને ટેકો ટેકા સરકાર કરો બોલો હેઠે ઉપર 5000 થાય બોલો ન્યાય ભાવ મળે બોલાવો 5000 થાય બીજો ઉપર બોલો કે 15 થાય એની ઉપર ત્રીજો ઓલો કે 50 થાય ખોખે વાત પોગી સાહેબ ખોખે ખોખે વાત પોગી ગામડે પછી નક્કી કરેલું આમાંથી જે પેલો ઉપર આવે એ સરપંચ બરોબર અને જે પછી મોખરે આવ્યો ને તે હેઠેવાળાની વિશે રહ્યો મારો બેટો 5000 એટલો બધો ભાવ પોહાય નહીં હો 5000 થોડું એટલો બધો ભાર પોહાય હેઠેવાળા ટેકો ખેંચ્યો સાહેબ હેઠેવાળા ટેકો ખેંચ્યો ટૂડું ભૂ કરતા હેઠા કોકના હાથ ભાંગ્યા ને કોકના પગ ભાંગ્યા ને હે ગામમાં પછી આમાં આમાં લંગડાતા લંગડાતા ને કોકે પાટા મીડા આટા મારવા છે વાંઢેશભાઈ ગમે ને આટા મળ્યા મારવા પણ વાંઢા ની વેદન તો વાંઢા જ જાણે સાહેબ બીજા કોઈનું કામ નહીં સરપંચ બનવાનું કઈ હેલી વાત છે એક વાંઢા ને એક ભક્તિ ભાઈ ગમે ત્યારે ભક્તિ ગમે ને સુમરા કાઢી જાય હમણાં એક જણો તો શાળીગ્રામ ની પૂજા કરતો હતો શાળીગ્રામ ની પૂજા કરતો દરવાજે કૂતરું આવ્યું દરવાજે કૂતરું આવ્યું ને એટલે કૂતરું રહોડામાં તું હાથમાં ડિંગ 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 કૂતરા સમજ્યા ને કાયદેસર પછી પૂજા સારું શાળીગ્રામ ની આમ ડિંગ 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 કૂતરું રહોડામાં વહી ગયું સાહેબ બોલો કે આ પૂરું થાય તો કઈ ને કહો જેવું કૂતરું રહોડામાં ગયો ત્યાં સુધી વાંધો નહીં પણ રહોડામાંથી સાહેબ મોઢામાં લઈને આવું ભાખરીને રોટલો ને બધું અને ઓલા પૂજારીનો બાટલો ગયો ભાઈ 40 ગ્રામ ની પૂજા કરતો હોય 40 ગ્રામ નું જે મૂર્તિ હતી એની લઈને બે ઢમ કરતું ઓલા ને કૂતરા નું માથું ફોડી નાખ્યું રોટલી ને એવું પાછું લઈને આવ્યો ને 40 ગ્રામ ને પાછા નવડાવી ધોડાવી ને મૂક્યા અને પાછું 40 ગ્રામ ને કે હે 40 ગ્રામ તમે મને 40 વર્ષ થી આજ કામ માં લે હવે 40 ગ્રામ ને લઈને એક તો કૂતરા ને ઈટી ગયો ને હવે કે 40 વર્ષ થી આજ કામ માં 40 ગ્રા તો કામ માં આવે છે ભાઈ પણ તું હરી હરકી જગ્યાએ ગામ મળે તો કઈ વાંધો ન આવે નકર ભૂકા કાઢી નાખે હમણાં મારો મિત્ર છે એક એની કઈ હકાયત નથી થતી દર અઠવાડિયે જોવા લઈ જાય બોલો સાહેબ દર અઠવાડિયે કોઈ હા ન પડે છોકરી વાળા કોઈ હા ન પડે કંટાળવા એક દી તો મને કે રાત તો મારે છોકરી જોવા મેં શું વાત તારા ભાઈ ખુલી ગયા હું ભાઈ ખુલી ગઈ કે દર અઠવાડિયે જોવા જાઉં છું આ પડતી હતી કે હું તો આજ પડું છું હાંદ વાળા આ પડવા ગયું નહીં રે યુવાતી હજી આજ કેમ થાય કે આજ લગભગ મેળ આવી જાય એવું મને લાગે છે એમ કે મને એ કાકા કહેતા હતા કે છોકરી થોડીક લંગડી છે એ તો એ કે મેં હા પડી દીધી હા છીએ ભાઈ થઈ ગઈ પાછો જોવા ગયા એટલે દહ ભાઈ દહ ની રૂમ માં બેહાર્યા મારા ભાઈ બંને અને બોલી છોકરી સા લઈને આવી હશે સા લઈને આવી કેવી લંગડી કરું બોલા કાકા એમ કરતા થોડીક લંગડી પણ થોડીક જ હારી બોલો સાહેબ બે ફલંગ તો સાંજી કેટલી અમારા ભૂરાના મોટે ભંપાના મોટે ભંપો આમ કરીને ભીરી ગયો ભંપો તોય ભંપો બિચારો કેવો કઠણ કાળી ગયા વાળો બોલો હા પાડી દીધી હા સાહેબ ભંપો કે હા છે તો લંગડું હા મીણા પડી જતો હોય તો બનતા જાય કેટલો કંટાળો છે અમારો ભંપો તરત હા પાડી દીધી ભંપો ઘરે કોઈ ગયો હમાસરે અમારો વિચાર નથી મેં કીધું ભાઈ તું કઠણ કપાળ નતો કરો જો ભાઈ તારો કઈ મેળ નહીં પડે ભંપો કે હું કરવું હિરેન મારે તો મેળ નથી આવતો મેં કીધું તો બધી છોકરી ના પડતા આની પેલા છોકરી કાંઈ નહીં હિરેન ભાઈ ફાઈનલ જેવું જો તો વાંધો હું કહો તમે કાંઈ નહીં કે અમારું બધું ફાઈનલ અમારા બધા એકા બીજા વાત સીટું કરી દીધી માતા પિતા કે રેડી અને વળીને અમારે 5 કલાક રોકાવાનું હતું અમે બે માણા વળી ફરવા નીકળ્યા
ફરવા નીકળ્યા ને મને વળી હારું નાનું કેળું લેવાનું મન થયું. મેં કેળું લીધું ને આખું કેળું ફોલી નાખ્યું, આખું કેળું હાથ મારે કીધું, સાલ બધી કાઢી નાખી ઘરે આવીને કે છોકરો મારે નહીં. તને વાંધો કે હિરેનભાઈ એને તરત મને જવાબ આપ્યો કે તને કેળું ખાતા નતા. બાકી સાલ કાઢી ચક્કર મૂકી હાથ સીગણા લાગ. બોલો હિરેનભાઈ, મેં તું પણ ટણકવા થોડું ધ્યાન તો રાખવું પડે ને થોડું. શીખ મેં કહ્યું કંઈક શીખ. અને આમાં છે ને થોડુંક આવું ધ્યાન રાખતું રહેવું પડે. ક્યારેક એવું મળી તમને કંઈ નીકળી જાય. પણ માંડ આવે કોઈ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. કોઈના મેળના મેળમાં નથી રહેતા. આજ નહીં તો કાલ થઈ જશે. પણ આ સ્પેશિયલ વાંટા માટેનો વિડીયો મેં બનાવ્યો છે. અને જો સાહેબ તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હું આવતી વખતનો મારો વિડીયો છે ચૂંટણીનો ભ્રષ્ટાચાર, એ પણ તમને સરસ સાંભળવાની મજા આવશે. નમસ્કાર મિત્રો, ફરીવાર આપની સમક્ષ હાજર થઈશ. નિશ્ચય અનુભવ કરતા જય ચાંદ.